હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ ટેસ્ટ વિથ બેસ્ટ કિચન. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સરગવાના પાનની ભાજી. ફ્રેન્ડ્સ, આમ તો બધા આપણે મેથી અને પાલકની ભાજી બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે બનાવીશું એક અલગ જ રીતથી અને યુટ્યુબ પર પહેલીવાર એવી સરગવાના પાનની ભાજી, જે ટેસ્ટમાં બહુ સરસ બને છે અને બધાને બહુ જ પસંદ આવશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે એ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. ફર્સ્ટ ઓફ ઓલ, ભાજી બનાવવા માટે મેં અહીં એક મોટો બાઉલ સરગવાના પાન લીધેલા છે, જે મેં પહેલેથી જ સમારી અને રેડી કરી લીધેલા છે. ત્યારબાદ એક નાનું ઝીણું સમારેલું ટમેટું, એક ઝીણું સમારેલું લસણ, આદું, મરચાં અને લસણની પેસ્ટ અને એક નાની વાટકી ચણાનો લોટ લીધેલો છે. ભાજી બનાવવા માટે સૌપ્રથમ એક કડાઈની અંદર આપણે 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેની અંદર 1/2 ટેબલસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર 1/2 ટેબલસ્પૂન જેટલું જીરું એડ કરીશું, 1/2 ટેબલસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને ત્યારબાદ આપણે જે ઝીણું સમારેલું લસણ હતું તે લસણને એડ કરી દઈશું. લસણ ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યારબાદ આપણે તેની અંદર એક નાની વાટકી ઝીણા સમારેલા ટમેટાં એડ કરી અને તેને ચમચા વડે હલાવી અને બરોબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, ટમેટાં જ્યાં સુધી ચડી ન જાય ત્યાં સુધી આપણે તેને ધીમા ગેસે હલાવતા રહીશું. જો ફ્રેન્ડ્સ, આપણા ટમેટાં ચડી ગયા છે ત્યારબાદ તેની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલી આદું, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. 1/2 ટેબલસ્પૂન જેટલી હળદર એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે 1 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને ફરી પાછા આ બધા જ મસાલાને તેલમાં ટમેટાં સાથે બરોબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, અહીં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી છે, જેથી કરીને આપણી સરગવાની ભાજીનો ટેસ્ટ બહુ જ સરસ આવે. ત્યારબાદ આપણે તેની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. નિમક એડ કર્યા બાદ આપણે તેની અંદર થોડું પાણી એડ કરીશું, જેથી કરીને આપણા ટમેટાં વ્યવસ્થિત રીતે ચડી જાય. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે પાણીને ઉકળવા દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણું પાણી ઉકળી અને રેડી થઈ ગયું છે અને તેમાં તેલ પણ છૂટું પડી ગયું છે. જો હું તમને દેખાડી દઉં, તેલ છૂટું પડી જાય ત્યારબાદ આપણે તેની અંદર જે સરગવાના પાન કટ કરેલા હતા એને આપણે એડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, અહીં સરગવો સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ હેલ્ધી છે અને સરગવાની આ રેસીપી યુટ્યુબ પર આપણે આજે પહેલીવાર બનાવવા જઈ રહ્યા છીએ, જે મેથી અને પાલકની ભાજીને પણ ટક્કર આપે તેવી બને છે. જો ફ્રેન્ડ્સ, સરગવાના પાન એડ કરી અને આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે ચમચા વડે વ્યવસ્થિત ધીમે તાપે હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, જુઓ, આપણી આ ભાજી બહુ સરસ દેખાઈ રહી છે. ત્યારબાદ આપણે તેની અંદર થોડો થોડો ચણાનો લોટ એડ કરી અને ચમચા વડે હલાવતા રહીશું. ચણાનો લોટ કોઈ પણ ભાજીમાં એડ કરવાની સાથે આપણી ભાજીનો ટેસ્ટ બમણો થઈ જાય છે અને બધાને બહુ જ પસંદ આવે છે. જો ફ્રેન્ડ્સ, હજી થોડો ચણાનો લોટ આપણે એડ કરીશું. જો ફ્રેન્ડ્સ, ફરી પાછો આપણે ચણાનો લોટ એડ કરી અને આ ભાજીને વ્યવસ્થિત રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, સરગવાની ભાજી સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ઉપયોગી છે અને સરગવાના પાનની આ ભાજી ખાવાથી સાંધા અને હાડકાના દુખાવામાં પણ રાહત મળે છે, જેથી કરીને આપણે આ ભાજી બનાવવાનો આગ્રહ રાખું છું. જો ફ્રેન્ડ્સ, આ ભાજી તમને પસંદ આવે તો તમે ઘરેથી ચોક્કસ તેને ટ્રાય કરજો. જો ફ્રેન્ડ્સ, આપણી ભાજી બની અને રેડી થઈ ગઈ છે અને તે ખૂબ સરસ દેખાઈ રહી છે અને તે ટેસ્ટમાં પણ એટલી જ સરસ બને છે. હવે તેને આપણે સર્વિંગ માટે એક કાચના બાઉલની અંદર કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ ભાજી ટેસ્ટમાં બહુ સરસ બને છે અને જો તમે એકવાર આ ભાજીને ટ્રાય કરશો તો તમે મેથી અને પાલકની ભાજીને પણ ભૂલી જશો. તેવી સરસ આ ભાજી બને છે અને સાંધાના દુખાવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે, જેમ મેં તમને અગાઉ કહ્યું હતું તેમ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી એકદમ નવી સ્ટાઇલથી અને નવી રીતથી જ યુટ્યુબ પર પહેલીવાર સરગવાના પાનની ભાજી. જો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, તેમજ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને આ ભાજી તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા મળીશું. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.